નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અગાઉના લેક્ચરની અંદર આપણે વિશિષ્ટ વાહકતા, આયની વહનશીલતા અને મોલર વાહકતા વિશે આપણે સમજૂતી પ્રાપ્ત કરી છે. તો આપણે વાત કરીએ કે મોલર વાહકતાની અંદર આપણે ઇક્વેશન આપણે લખ્યું છે કે મોલર વાહકતાને આપણે ગ્રીક વર્ડ્સ આપણે લેબડા વડે દર્શાવવામાં આવે છે. તો લેબડા એમ ઇઝ ઇક્વલ ટુ કે ઇન્ટુ 1000 ડિવાઈડ બાય સી, અહીંયા આપણે ઇક્વેશન લખ્યું છે. તો આપણે વધુમાં આપણે એક પોઈન્ટ આપણે લખી શકીએ છીએ કે દ્રાવણનું કદ વધતા સાંદ્રતા ઘટે છે. અને તેથી મોલર વાહકતા વધે છે. તો therefore lambda m proportional to v આપણે લખી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરી છે એ પ્રમાણે કે જેમ દ્રાવણનું કદ વધે છે તેમ સાંદ્રતાનું મૂલ્ય ઘટે છે અને મોલર વાહકતા વધે છે. સેકન્ડ આપણે નેક્સ્ટ પોઈન્ટ ની અંદર આપણે વાત કરીએ કે સીમિત મોલર વાહકતા. જેની આપણે લેમ્ડા 0 એમ વડે આપણે દર્શાવવામાં આવે છે. તો સીમિત મોલર વાહકતા માટે આપણે ડેફિનેશન લખી શકીએ કે જ્યારે સાંદ્રતાનું મૂલ્ય લગભગ શૂન્ય થાય, જ્યારે સાંદ્રતાનું મૂલ્ય લગભગ શૂન્ય થાય એટલે કે અનંત બંધન પામે ત્યારે મોલર વાહકતાને સીમિત મોલર વાહકતા કહે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે સીમિત મોલર વાહકતા માટે આપણે ડેફિનેશન લખી છે કે જ્યારે સાંદ્રતાનું મૂલ્ય લગભગ શૂન્ય થાય એટલે કે અનંત બંધન પામે ત્યારે તે મોલર વાહકતાને આપણે સીમિત મોલર વાહકતા તરીકે ઓળખવામાં આવે છે. તો સીમિત મોલર વાહકતાને લેમ્ડા 0 એમ વડે દર્શાવાય છે. તો જુદા જુદા વિદ્યુત વિભાજ્ય પદાર્થો જુદી જુદી માત્રામાં પાણીમાં આયનીકરણ પામે છે અને જુદા જુદા આયનો આપે છે. અમુક વધુ હોય છે તો અમુક ઓછા પ્રમાણમાં હોય છે. તો આપણે પ્રબળ અને નિર્બળ વિદ્યુત વિભાજ્ય માટે આપણે બે ડેફિનેશન લખી શકીએ. ફર્સ્ટ આપણે વાત કરીએ કે પ્રબળ વિદ્યુત વિભાજ્ય એટલે શું. તો જેનું આયનીકરણ વધુ થઈ વધુ આયનો આપે અને વધુ વાહકતા દર્શાવે તેને આપણે પ્રબળ વિદ્યુત વિભાજ્ય તરીકે આપણે ઓળખી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રબળ વિદ્યુત વિભાજ્ય માટે આપણે ડેફિનેશન લખી છે કે જેનું આયનીકરણ વધુ થઈ વધુ આયનો આપે અને વધુ વાહકતા દર્શાવે તેને આપણે પ્રબળ વિદ્યુત વિભાજ્ય તરીકે ઓળખીએ છીએ. ફોર એક્ઝામ્પલ તરીકે આપણે વાત કરીએ કે NaCl, KCl, KNO3, MgCl2, BaCl2,
વગેરે કે જે પ્રબળ વિદ્યુત વિભાજ્ય પદાર્થો છે. એ જ રીતનું અહીંયા આપણે નિપુણ વિદ્યુત વિભાજ્ય માટે અહીંયા આપણે ડેફિનેશન અહીંયા આપણે લખીએ. ઊંચી વાહકતા દર્શાવે તેને આપણે નિર્બળ વિદ્યુત વિભાજ્ય તરીકે આપણે ઓળખવામાં આવે છે. તો નિર્બળ વિદ્યુત વિભાજ્ય એટલે કે જેનું આયનીકરણ ઓછું થઈ ઓછા આયનો આપે અને ઓછી વાહકતા દર્શાવે તેને આપણે નિર્બળ વિદ્યુત વિભાજ્ય તરીકે ઓળખવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ તરીકે આપણે લખી શકીએ કે એસિટિક એસિડ CH3COOH, HCN, NH2OH વગેરે કે જે નિર્બળ વિદ્યુત વિભાજ્ય પદાર્થો છે. તો ફર્સ્ટ અહીંયા આપણે વાત કરીએ હવે કે પ્રબળ વિદ્યુત વિભાજ્યની વાહકતા અને નિર્બળ વિદ્યુત વિભાજ્યની વાહકતા વિશે આપણે સમજૂતી આપણે પ્રાપ્ત કરીએ. તો ફર્સ્ટ અહીંયા આપણે વાત કરવી છે પ્રબળ વિદ્યુત વિભાજ્યની વાહકતા. તો પ્રબળ વિદ્યુત વિભાજ્ય દ્રાવણોનું મંદન કરતા તેની વાહકતાનું મૂલ્ય વધે છે. કે વિદ્યાર્થી મિત્રો એ આપણે વાત કરી છે એ પ્રમાણે કે પ્રબળ વિદ્યુત વિભાજ્ય દ્રાવણનું જ્યારે એ આપણે મંદન કરવામાં આવે છે ત્યારે તેની વાહકતાના મૂલ્યમાં વધારો થાય છે. તો ધેરફોર કે લેમ્ડા એમ ઇઝ ઇક્વલ ટુ લેમ્ડા ઝીરો એમ ઇન્ટુ માઇનસ એ ઇન્ટુ સી વન હાફ. અહીંયા આપણે ઇક્વેશન અહીંયા આપણે ડિરાઈવ કરી શકીએ છીએ. તો લેમ્ડા એમ ઇઝ ઇક્વલ ટુ લેમ્ડા ઝીરો એમ માઇનસ એ ઇન્ટુ સી વન હાફ, જ્યાં લેમ્ડા એમ ત્યારે પ્રબળ વિદ્યુત વિભાજ્ય માટે આપણને સીધી રેખા મળે છે. ઓકે, જ્યારે લેમ્ડા એમ વર્સિસ જ્યારે સી વન હાફ નો આપણે ગ્રાફ જ્યારે ડ્રો કરવામાં આવે છે ત્યારે પ્રબળ વિદ્યુત વિભાજ્ય માટે આપણને સીધી રેખા મળે છે કે જેમાં આંતરછેદનું મૂલ્ય આપણને લેમ્ડા ઝીરો એમ જેટલું મળે છે અને ઢાળનું મૂલ્ય આપણને એ જેટલું આપણને મળે છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે પ્રબળ વિદ્યુત વિભાજ્યની અંદર આપણે લેમ્ડા એમ વર્સિસ જ્યારે સી વન હાફ અથવા તો અંડર રૂટ સી નો જ્યારે આપણે ગ્રાફ ડ્રો કરો છો ત્યારે આપણને સીધી રેખા મળે છે કે જેની અંદર આંતરછેદનું મૂલ્ય આપણને લેમ્ડા ઝીરો એમ જેટલું મળે છે અને ઢાળનું મૂલ્ય આપણને એ જેટલું મળે છે. એટલે કે પ્રબળ વિદ્યુત વિભાજ્યને જ્યારે આપણે અનંત મંડળને જ્યારે આપણે લંબાવવામાં આવે છે ત્યારે આપણે સીમિત મુલર વાહકતા લેમ્ડા ઝીરો એમ આપણે મેળવી શકીએ છીએ. એટલે કે એનું મૂલ્ય નો આધાર અહીં આપણે વાત કરીએ કે એનું મૂલ્ય વિદ્યુત વિભાજ્યના પ્રકાર દ્રાવક
તાપમાન પર આધાર રાખે છે. કે અચળાંક જે એ આપણને આપેલો છે તો અચળાંક એનું જે મૂલ્ય જે છે વિદ્યુત વિભાજનના પ્રકાર દ્રાવક અને તાપમાન ઉપર આધાર રાખે છે. તો એક સરખા વિદ્યુત વિભાજ્ય દ્રાવણ માટે એનું મૂલ્ય એક સરખું હોય છે. કે એક સરખા વિદ્યુત વિભાજ્ય દ્રાવણો માટે અચળાંક એનું મૂલ્ય જે છે અહીંયા આપણે સમાન એટલે કે એક સરખું મળે છે. સેકન્ડ અહીંયા આપણે વાત કરીએ કે નિર્બળ વિદ્યુત વિભાજ્ય ની વાહકતા તો નિર્બળ વિદ્યુત વિભાજ્યની વાહકતાની અંદર અહીંયા આપણે વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે વાત કરીએ કે સૌપ્રથમ અહીંયા આપણે નિર્બળ વિદ્યુત વિભાજ્ય માટે સાંદ્રતા અને મોલર વાહકતા વચ્ચેનો સંબંધ ઓસ્વાલ્ડ નામના વૈજ્ઞાનિકે દર્શાવ્યો છે. તો ફર્સ્ટ પોઈન્ટ ની અંદર આપણે વાત કરીએ કે નિર્બળ વિદ્યુત વિભાજ્ય માટે સાંદ્રતા અને મોલર વાહકતા વચ્ચેનો જે સંબંધ જે છે એ સૌપ્રથમ અહીંયા આપણને ઓસ્વાલ્ડ નામના વૈજ્ઞાનિકે દર્શાવ્યો છે. તેમના મત પ્રમાણે કે તેમના મત મુજબ નિર્બળ વિદ્યુત વિભાજ્ય કદના ઘટાડા સાથે મોલર વાહકતાનો વધારો વિશિષ્ટ હોય છે. આ પ્રકારના અભ્યાસને ઓસ્વાલ્ડનો મંદનનો નિયમ તરીકે આપણે ઓળખીએ છીએ. વિદ્યાર્થી મિત્રો અહીં આપણે વાત કરી છે કે નિર્બળ વિદ્યુત વિભાજ્ય માટે સાંદ્રતા અને મોલર વાહકતા વચ્ચેનો જે સંબંધ છે એ સૌપ્રથમ ઓસ્વાલ્ડ નામના વૈજ્ઞાનિકે દર્શાવ્યો છે. તો તેમના મત મુજબ નિર્બળ વિદ્યુત વિભાજ્યના કદના ઘટાડા સાથે મોલર વાહકતાનો જે વધારો છે જે વિશિષ્ટ હોય છે. આ પ્રકારનો જે અભ્યાસ જે છે જેને આપણે ઓસ્વાલ્ડનો મંદનનો નિયમ તરીકે ઓળખવામાં આવે છે. વધુમાં આપણે વાત કરીએ કે તેના મત મુજબ એક મોલ વિદ્યુત વિભાજ્ય દ્રાવણનું બંધન કરતા કે એક મોલ વિદ્યુત વિભાજ્યના દ્રાવણનું બંધન કરવાથી કદ વધે છે. અને સાંદ્રતા ઘટવાથી મોલર વાહકતા વધે છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે લાસ્ટ નેક્સ્ટ પોઈન્ટ ની અંદર અહીંયા આપણે વાત કરી છે કે એક મોલ વિદ્યુત વિભાજ્યના દ્રાવણનું જ્યારે આપણે મંદન કરવામાં આવે છે ત્યારે કદની અંદર આપણને વધારો થાય છે.
અને સાંદ્રતા ઘટવાથી અહીંયા આપણે મોલર વાહકતા વધે છે તો અહીંયા આપણે કદની જગ્યાએ વિદ્યાર્થી મિત્રો સોરી અહીંયા આપણે સાંદ્રતા અહીં આપણે લખીએ કે સાંદ્રતાના ઘટાડા સાથે મોલર વાહકતાનો વધારો જે વિશિષ્ટ હોય છે આ પ્રકારનો જે અભ્યાસ જે છે કે જેને આપણે ઓસ્વાલ્ડના બંધનનો નિયમ તરીકે ઓળખવામાં આવે છે એટલે કે પ્રબળ વિદ્યુત વિભાજ્ય માટે આપણે જ્યારે લેમ્ડા એમ વર્સિસ સી બનાવવાનો જ્યારે આપણે ગ્રાફ ડ્રો કરો છો ત્યારે આપણે સીધી રેખા મળે છે એમાં આંતરછેદનું મૂલ્ય આપણે લેમ્ડા 0 એમ જેટલું મળે છે અને ઢાળનું મૂલ્ય આપણે એ જેટલું મળે છે એટલે કે પ્રબળ વિદ્યુત વિભાજ્યના નિર્બળ વિદ્યુત વિભાજ્ય માટે આપણે જ્યારે લંબાવવામાં આવે છે ત્યારે સીમિત મોલર વાહકતાનું મૂલ્ય આપણે મેળવી શકીએ છીએ આ આપણે લખી શકીએ કે આ KCl છે ફોર એક્ઝામ્પલ તરીકે અને અહીંયા આપણે એસિટિક એસિડ અહીંયા આપણે લખી શકીએ કે નિર્બળ વિદ્યુત વિભાજ્ય છે તો નિર્બળ વિદ્યુત વિભાજ્ય માટે આપણે જ્યારે લેમ્ડા એમ વર્સિસ સી બનાવવાનો અહીં આપણે ગ્રાફ જ્યારે ડ્રો કરવામાં આવે છે ત્યારે એ આપણને વક્ર મળે છે એટલે કે નિર્બળ વિદ્યુત વિભાજ્યના દ્રાવણને જ્યારે આપણે અનંત બંધનને જ્યારે લંબાવવામાં આવે છે ત્યારે સીમિત મોલર વાહકતા લેમ્ડા 0 એમનું મૂલ્ય આપણે મેળવી શકતા હોતા નથી આ જે સીમિત મોલર વાહકતા લેમ્ડા 0 એમ જે છે એ આપણે કોહલોસના નિયમને આધારે આપણે મેળવી શકીએ છીએ તો નેક્સ્ટ અહીં આપણે વધુમાં વાત કરી શકીએ કે નિર્બળ વિદ્યુત વિભાજ્ય માટે વિયોજન અંશ જે આપણે વાત કરીએ છીએ કે નિર્બળ વિદ્યુત વિભાજ્ય માટે વિયોજન અંશ આલ્ફા ઇઝ ઇક્વલ ટુ આપેલ સાંદ્રતાએ મોલર વાહકતા લેમ્ડા એમ ડિવાઈડ બાય અનંત મંદને સીમિત મોલર વાહકતા લેમ્ડા 0 એમ અહીં આપણે લખી શકીએ છીએ તો નિર્બળ વિદ્યુત વિભાજ્ય માટે વિયોજન અંશ આલ્ફા ઇઝ ઇક્વલ ટુ લેમ્ડા એમ ડિવાઈડ બાય લેમ્ડા 0 એમ એટલે કે મોલર વાહકતા ડિવાઈડ બાય સીમિત મોલર વાહકતા હવે આપણે જાણીએ છીએ તે પ્રમાણે કે વિયોજન અચળાંક K ઇઝ ઇક્વલ ટુ C આલ્ફા સ્ક્વેર અપોન 1 માઇનસ આલ્ફા આ સૂત્ર આપણે જાણીએ છીએ વિયોજન અચળાંક K માટે તો વિયોજન અચળાંક K ઇઝ ઇક્વલ ટુ C આલ્ફા સ્ક્વેર અપોન 1 માઇનસ આલ્ફા તો અહીં આપણે વિયોજન અંશ આલ્ફાની કિંમત અહીં આપણે પુટ આઉટ કરીએ તો C ઇન્ટુ લેમ્ડા એમ સ્ક્વેર ડિવાઈડ બાય લેમ્ડા 0 એમ સ્ક્વેર ઇન્ટુ 1 માઇનસ લેમ્ડા એમ ડિવાઈડ બાય લેમ્ડા 0 એમ થશે ઓકે તો ધેરફોર વિયોજન અચળાંક K ઇઝ ઇક્વલ ટુ C ઇન્ટુ લેમ્ડા એમ સ્ક્વેર ડિવાઈડ બાય લેમ્ડા 0 એમ ઇન્ટુ લેમ્ડા 0 એમ માઇનસ લેમ્ડા એમ અહીંયા આપણે ઇક્વેશન અહીંયા આપણે ડિરાઈવ કરી શકીએ છીએ તો વિયોજન અચળાંક K ઇઝ ઇક્વલ ટુ C ઇન્ટુ લેમ્ડા એમ સ્ક્વેર ડિવાઈડ બાય લેમ્ડા 0 એમ ઇન્ટુ લેમ્ડા 0 એમ માઇનસ લેમ્ડા એમ અહીંયા આપણને ઇક્વેશન મળશે તો અહીં આપણને કોયડા એ આપણને આપેલો છે કે કોયડા નંબર 3.4 એ આપણને આપ્યો છે કે 0.1 મોલ પર લીટર KCl દ્રાવણ ભરેલા એક વાહકતા કોષનો અવરોધ 100 ઓહ્મ છે તે કોષને 0.02 મોલ પર લીટર KCl દ્રાવણ વડે ભરીએ તો અવરોધ 520 ઓહ્મ થાય છે તો 0.02 મોલર KCl દ્રાવણની વાહકતા અને મોલર વાહકતા એ આપણે ગણવી છે
0.1 મોલ પર લીટર KCl દ્રાવણની વાહકતા એ આપણને આપી દીધી છે 1.29 સીમેન્સ પર મીટર છે. તો એ આપણે વાહકતા અને મોલર વાહકતા એ આપણે વિદ્યાર્થી મિત્રો એ આપણે કેલ્ક્યુલેટ કરવું છે. તો એ આપણે કોષ અચળાંક માટે એ આપણે ઇક્વેશન લખીએ કે કોષ અચળાંક ઇઝ ઇક્વલ ટુ વાહકતા ઇન્ટુ અવરોધ થશે. અહીંયા આપણને વાહકતા એ આપણને આપી દીધી છે 1.29 છે, અવરોધ એ આપણને આપ્યો છે 100 ઓહ્મ છે. તો એ આપણે આન્સર એ આપણે કલેક્ટ કરી શકીએ છે 129 મીટર ઇન્વર્સ અથવા તો 1.29 સેન્ટીમીટર ઇન્વર્સ થશે. તો એ આપણે કોષ અચળાંક એ આપણે કલેક્ટ કરી શકીએ છીએ. હવે કે 0.02 મોલર KCl દ્રાવણની વાહકતા, તો વાહકતા ઇઝ ઇક્વલ ટુ એ આપણે કોષ અચળાંક ડિવાઈડ બાય એ આપણે અવરોધ લખી શકીએ છીએ કે કોષ અચળાંક ડિવાઈડ બાય અવરોધ. તો એ આપણે કોષ અચળાંક એ આપણે કલેક્ટ કર્યો છે 129 છે અને અવરોધ એ આપણને આપ્યો છે 520 ઓહ્મ છે. તો એ આપણે આન્સર એ આપણે કલેક્ટ કરી શકીએ છીએ 0.248 સીમેન્સ ઇન્ટુ મીટર ઇન્વર્સ એ આપણને થશે. તો એ આપણે મોલર વાહકતા એ આપણે હવે ફાઇન્ડ કરવી છે. તો મોલર વાહકતા લેમ્ડા એમ ઇઝ ઇક્વલ ટુ કે ઇન્ટુ 1000 ડિવાઇડ બાય સી, કે અહીંયા આપણને વાહકતા એ આપણને મળી છે 0.248 ઇન્ટુ 1000 ડિવાઇડ બાય સી, આપણને સાંદ્રતા એ આપણને આપી છે 0.02. તો એ આપણે મોલર વાહકતા એ આપણે કેલ્ક્યુલેટ એ આપણે કરી શકીએ છીએ 124 સીમેન્સ ઇન્ટુ સેન્ટીમીટર સ્ક્વેર ઇન્ટુ મોલ ઇન્વર્સ. તો એ આપણે વાહકતા અને મોલર વાહકતા એ આપણે કેલ્ક્યુલેટ કરી શકીએ છીએ. નેક્સ્ટ અહીંયા આપણને એક્ઝામ્પલ આપેલો છે કોયડા નંબર 3.5. જે આઈએમપી આપણને એક્ઝામ્પલ લઈ આપણને આપેલો છે કે 1 સેન્ટીમીટર વ્યાસ અને 50 સેન્ટીમીટર લંબાઈના સ્તંભમાંના 0.05 મોલ પર લીટર NaOH દ્રાવણનો અવરોધ 5.55×10³ ઓહ્મ છે. તો અવરોધકતા, વાહકતા અને મોલર વાહકતા એ આપણે ગણવી છે. તો અવરોધકતા એ આપણે ફાઇન્ડ કરવી છે કે અવરોધકતાને અહીંયા આપણે રો સિમ્બોલ વડે દર્શાવવો છો. તો અહીંયા આપણે એરિયા અહીંયા આપણે કલેક્ટ કરવું પડશે. તો A ઇઝ ઇક્વલ ટુ પાઈ આર સ્ક્વેર, પાઈ ઇઝ ઇક્વલ ટુ વેલ્યુ અહીંયા આપણે જાણીએ છીએ 3.414, અને આર અહીંયા આપણને વ્યાસ અહીંયા આપણને આપ્યો છે 50 સેન્ટીમીટર છે, એને આપણે મીટરની અંદર કન્વર્ટ કરીએ તો 0.5 થશે. ઓકે, તો અહીંયા આપણે આન્સર અહીંયા આપણે કલેક્ટ કરી શકીએ છીએ 0.785 સેન્ટીમીટર સ્ક્વેર. ઓકે, તો એ આપણે ઇક્વેશન અહીંયા આપણે અવરોધ માટે આપણે જાણીએ છીએ કે R ઇઝ ઇક્વલ ટુ રો ઇન્ટુ L અપોન A. આપણે અવરોધકતા એ આપણે ફાઇન્ડ કરવી છે. તો ધેરફોર અવરોધકતા રો ઇઝ ઇક્વલ ટુ R ઇન્ટુ A ડિવાઇડ બાય L થશે. આ રહી આપણે અવરોધ અહીંયા આપણને આપ્યો છે 5.55×10³ એ એરિયા આપણે કલેક્ટ કર્યો છે 0.785 અને લેન્થ અહીંયા આપણને આપી છે 50 સેન્ટીમીટર. તો અહીંયા આપણે અવરોધકતા અહીંયા આપણે ફાઇન્ડ કરી શકીએ છીએ 87.135 ઓહ્મ ઇન્ટુ સેન્ટીમીટર. તો અવરોધકતા અહીંયા આપણે કેલ્ક્યુલેટ થાય છે. હવે અહીંયા આપણે વાહકતા અહીંયા આપણે ફાઇન્ડ કરવી છે. તો વાહકતા જે છે, તો વાહકતાને આપણે વાત કરી છે કે અવરોધ આરના વ્યાસને આપણે વાહકતા તરીકે આપણે ઓળખીએ છીએ કે અવરોધકતાના વ્યાસને આપણે વિશિષ્ટ વાહકતા K વડે આપણે દર્શાવીએ છીએ.
तो k इज इक्वल टू 1 अपॉन अवरोधकता आपने मळी छे 87.135 तो ये आपने वाहकता ये आपने मिळवी सकीए छे 0.0148 सीमेंस इनटू सेंटीमीटर इनवर्स અને લાસ્ટ અહીં આપણે મોલર વાહકતા અહીં આપણે ફાઇન્ડ કરવી છે તો મોલર વાહકતા લેમ્ડા m ઇઝ ઇક્વલ ટુ k ઇન્ટુ 1000 ડિવાઇડ બાય c k આપણને મળી છે 0.01148 ઇન્ટુ 1000 ડિવાઇડ બાય c સાંદ્રતા અહીં આપણને આપી છે 0.05 તો અહીં આપણે મોલર વાહકતા અહીં આપણે લેમ્ડા m અહીં આપણે કલેક્ટ કરી શકીએ છે 229.6 સીમેન્સ ઇનટુ સેન્ટીમીટર સ્ક્વેર મોલ ઇનવર્સ તો અહીં આપણે વિદ્યાર્થી મિત્રો અહીં આપણે અવરોધકતા વાહકતા અને મોલર વાહકતા અહીં આપણે કેલ્ક્યુલેટ અહીં આપણે કરી શકીએ છે અને લાસ્ટ અહીં આપણને કોયડા નંબર અહીં આપણને આપેલો છે 3.9 0.00102 મોલ પર લીટર એસિટિક એસિડની વાહકતા 4.95×10⁵ સીમેન્સ ઇનટુ સેન્ટીમીટર ઇનવર્સ છે જો એસિટિક એસિડ માટે સીમિત મોલર વાહકતા લેમ્ડા 0 એ 390.5 હોય તો વિયોજન અચળાંક એ આપણે કેલ્ક્યુલેટ કરવો છે તો એ પણ એ આપણે એક્ઝામ્પલ જે છે એ સૌથી વધુ વારંવાર પૂછાયેલો છે કોડા નંબર 3.9 તો એ આપણે મોલર વાહકતા એ આપણે પહેલા કેલ્ક્યુલેટ કરીએ તો લેમ્ડા એમ ઇઝ ઇક્વલ ટુ કે ઇન્ટુ 1000 ડિવાઇડ બાય સી કે એ આપણને આપેલો છે 4.95×10⁵ ઇન્ટુ 1000 ડિવાઇડ બાય સાંદ્રતા સી એ આપણને આપેલી છે 0.00102 તો એ આપણે આન્સર એ આપણે કલેક્ટ કરી શકીએ છે 48.15 સીમેન્સ ઇનટુ સેન્ટીમીટર સ્ક્વેર મોલ ઇનવર્સ તો એ આપણે લેમ્ડા એમ એ આપણે કલેક્ટ કરી શકીએ છીએ અહીં આપણે વિયોજન જ અહીં આપણે આલ્ફા કલેક્ટ કરીએ તો આલ્ફા ઇઝ ઇક્વલ ટુ એ આપણે ઇક્વેશન જાણીએ છીએ કે મોલર વાહકતા ડિવાઇડ બાય સીમિત મોલર વાહકતા મોલર વાહકતા અહીં આપણે કેલ્ક્યુલેટ કરી છે 48.15 સીમિત મોલર વાહકતા અહીં આપણને આપી છે 390.5 તો અહીં આપણે આન્સર અહીં આપણે કેલ્ક્યુલેટ કરી શકીએ છીએ 0.1233 તો વિયોજન અંશ અહીં આપણને મળી જાય છે તો અહીં આપણે વિયોજન અચળાંક અહીં આપણે કે ફાઇન્ડ કરવો છે તો કે માટે આપણે ઇક્વેશન જાણ્યો છો કે સી આલ્ફા સ્ક્વેર અપોન 1 આલ્ફા તો આની અંદર અહીં આપણે વેલ્યુ અહીં આપણે પુટ આઉટ કરો સી સાંદ્રતા અહીં આપણને આપી છે 0.00102 ઇન્ટુ આલ્ફા 0.1233 નો સ્ક્વેર થશે ડિવાઇડ બાય 1 0.1233 તો અહીં આપણે વિયોજન અચળાંક કે અહીં આપણે કેલ્ક્યુલેટ કરી શકીએ છીએ 0.78 ઇન્ટુ 10⁻⁵ મોલ પર લીટર અહીંયા આપણે વિયોજન અચળાંક અહીંયા આપણે કેલ્ક્યુલેટ અહીંયા આપણે કરી શકીએ છીએ તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે આજના લેક્ચરની અંદર અહીંયા આપણે વિયોજન અચળાંક માટે આપણે ઇક્વેશન અહીંયા આપણે ડિરાઇવ કરેલા છે વધુમાં પ્રબળ અને નિર્બળ વિદ્યુતવિભાજ્ય તથા સીમિત મોલર વાહકતા વિશે આપણે સમજૂતી પ્રાપ્ત કરી છે નેક્સ્ટ લેક્ચરની અંદર અહીં આપણે મોસ્ટ એમ્પી આપણને ક્વેશ્ચન અહીં આપણને આપેલો છે કોહલોસનો સિદ્ધાંત અહીં આપણે સ્ટડી કરીશું થેન્ક યુ